गुड मॉर्निंग डियर स्टूडेंट, आज अपने पाठ सात में वनस्पति पर्णों बाष्पोत्सर्जन की प्रक्रिया करे छे ते समांतर शिरा विन्यास, जालाकार शिरा विन्यास अने धतूरणा पुष्पनो अभ्यास करीशु। जे पर्ण में शिराओ एकबीजा ने समांतर गोठवायेली होय तो तेने समांतर शिरा विन्यास कहे छे। घऊं, बाजरी, मकाई, केळ, शेरडी, वांस जेवी एकदळी वनस्पतिना पर्णोमां समांतर शिराविन्यास જોવા મળે છે। આ પર્ણને જો આપણે હાથથી ચીરીએ તો તે સીધું ચીરાય, જેમ કે મકાઈનું પર્ણ, કેળનું પર્ણ, જાલાકાર શિરાવિન્યાસ। જે પર્ણમાં શિરાઓની ગોઠવણી મધ્ય શિરાની બંને બાજુએ જાળ સ્વરૂપે એટલે કે જાળી જેવું લાગે તો તેને જાલાકાર શિરાવિન્યાસ કહેવાય છે। તુવેર, ચણા, તુલસી, જાસૂદ, વડ, પીપળો જેવી દ્વિદળી વનસ્પતિના પર્ણોમાં જાલાકાર શિરાવિન્યાસ જોવા મળે છે અને આ પર્ણને ચીરતા તે આડું અવળું ચીરાઈ જાય છે। પીપળાનું પર્ણ છે જેમાં જાલાકાર શિરાવિન્યાસ જોવા મળે છે। આ આકૃતિમાં કેળનું પર્ણ દર્શાવ્યું છે જેમાં સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે। અહીં આકૃતિમાં ધતુરાના પુષ્પના વિવિધ ભાગો દર્શાવ્યા છે। પુષ્પનો દાંડી જેવો ભાગ એ પુષ્પદંડ, પુષ્પાસન, વજ્રપત્ર, પૂકેશર। પૂકેશરના ઉપરના ભાગને, આ જે ઉપરનો ભાગ છે તેને પરાગાશય અને નીચેના ભાગને તંતુ કહે છે। સ્ત્રીકેસર, સ્ત્રીકેસરના ત્રણ ભાગ પરાગાસન, પરાગવાહિની અને બીજાશય। સૌથી ઉપર આવેલા આ રંગીન અને આકર્ષિત ભાગને દલપત્ર કહે છે। હવે આપણે ધતુરાના પુષ્પના વિવિધ ભાગોનો અભ્યાસ કરીશું। સૌથી પહેલાં વજ્રપત્ર। વજ્રપત્ર પુષ્પની બહારના ભાગમાં એટલે કે આ ડાર્ક કલરનું દેખાય છે ને તે વજ્રપત્ર પુષ્પની બહારના ભાગમાં આવેલી પર્ણ જેવી રચનાને વજ્રપત્ર કહે છે। એ વજ્રપત્રો ભેગા મળી અને આખું એક વજ્રચક્ર બનાવે છે। તે પુષ્પનો લીલા રંગનો ભાગ છે। જ્યારે પુષ્પ કળી અવસ્થામાં હોય ત્યારે વજ્રપત્ર પુષ્પનું રક્ષણ કરે છે। દલપત્ર વજ્રપત્રોની અંદરના ભાગને પુષ્પાસન પર ચક્રાકારે ગોઠવાયેલી પાંદડીઓના સમૂહને દલપત્ર કહે છે। તે રંગીન, સુવાસિત અને આકર્ષક હોય છે। તેનું કાર્ય કીટકોને પોતાના તરફ આકર્ષી પરાગનયન કરાવવાનું છે। હવે જોઈએ પૂકેશર। આકૃતિમાં બતાવ્યા મુજબ પૂકેશરના ઉપરના ભાગને પરાગાશય અને નીચેના ભાગને તંતુ કહે છે। તે પુષ્પનું નર પ્રજનન અંગ છે। પુષ્પોને એક કરતાં વધારે પૂકેશર હોય છે। તે દલપત્રની અંદરની બાજુએ આવેલો ભાગ છે। પૂકેશરની ટોચનો જે ગાદી જેવો અરે કોથળી જેવો જે ભાગ છે એને પરાગાશય કહે છે અને તેમાં પરાગરજ ઉત્પન્ન થાય છે। તેનું કાર્ય પરાગરજ ઉત્પન્ન કરવાનું છે। કેસર તે પુષ્પનું માદા પ્રજનન અંગ છે। તે દલપત્રની અંદરની બાજુએ આવેલો ભાગ છે। તેના મુખ્ય ત્રણ ભાગ છે, પરાગાસન, પરાગવાહિની, બીજાશય। સ્ત્રી કેસરની ઉપરની ટોચના ગાદી જેવા ભાગને પરાગાસન કહે છે। એ પરાગાસનની નીચે નળી જેવો ભાગ છે તેને પરાગવાહિની કહે છે અને સ્ત્રી કેસરના સૌથી નીચેના શંકુ આકારના ફૂલેલા ભાગને બીજાશય કહે છે। આમ સ્ત્રીકેશરના મુખ્ય ત્રણ ભાગ પરાગાસન, પરાગવાહિની, પરાગ બીજાશય। હવે આકૃતિમાં જુઓ, પરાગાસન, પરાગવાહિની, બીજાશય કાર્ય લનની ક્રિયામાં ભાગ ભજવે। બીજાશયની ઊભો અને આડો છેદ લેતા તેમાં મણકા જેવી રચના દેખાય તેને અંડક કહે છે। તફાવત જોઈએ દલપત્ર વજ્રપત્ર। તે દલપત્ર વિવિધ રંગનું હોય છે, વજ્રપત્ર લીલા રંગનું હોય છે। દલપત્રમાં પરાગનયન માટે તે કીટકોને આકર્ષે છે। તે કળી અવસ્થામાં પુષ્પનું રક્ષણ કરે છે। દલપત્ર એ વજ્રપત્રની અંદરની બાજુએ આવેલો ભાગ છે અને વજ્રપત્ર દલપત્રની બહારની બાજુએ આવેલો ભાગ છે। બીજું છે પૂકેસર, સ્ત્રીકેસર। પૂકેશર એ પુષ્પનું નર પ્રજનન અંગ છે।
સ્ત્રી કેસર એ પુષ્પનું માદા પ્રજનન અંગ છે. પૂકેસરમાં પરાગરજ ઉત્પન્ન થાય, પૂકેસરમાં પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થાય અને સ્ત્રી કેસરમાં બીજાશયમાં અંડક ઉત્પન્ન થાય. પૂકેસરનો મુખ્ય ભાગ પરાગાશય અને તંતુ અને સ્ત્રી કેસરના મુખ્ય ત્રણ ભાગ પરાગાસન પરાગવાહિની. આ તફાવત તૈયાર કરવા ઝાલાકાર શિરાવિન્યાસ અને સમાંતરનો પણ તૈયાર કરવો અને CWમાં લખવા પ્રયત્ન કરવો.